નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. ફર્સ્ટ વિડીયોમાં આપણે સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન જોયું કે બાયોસ્ટેટિસ્ટિક્સ એ સબ્જેક્ટ છે શું અને એ ક્યાં યુઝફુલ છે. સેકન્ડ વિડીયોમાં યુનિટ 1 સ્ટાર્ટ કરેલું, જેમાં ઇન્ટ્રોડક્શનમાં સ્ટેટિસ્ટિક્સ ઇન્ટ્રોડક્શન લીધેલું, વોટ ઇઝ સ્ટેટિસ્ટિક્સ, then components of statistics and types. So there are mainly two types of statistics, right? First one is descriptive statistics and second one is inductive or inferential statistics. Now, આ વિડીયોમાં importance of statistics, then limitation of statistics અને application of statistics કવર કરવાનું છે. જો હજુ સુધી તમે ફર્સ્ટ અને સેકન્ડ વિડીયો ના જોયું હોય તો ઉપર આઈ બટન પર ક્લિક કરીને વિડીયો જોઈ શકો છો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમારી સ્ટડી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને નવો વિડીયો અપલોડ થતાં જ નોટિફિકેશન મેળવવા માટે બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી દો. તો શરૂ કરીએ આજનો વિડીયો. ફર્સ્ટ ઓફ ઓલ, ઇમ્પોર્ટન્સ ઓફ સ્ટેટિસ્ટિક્સ ઓર યુ કેન સે ડિફરન્ટ ફંક્શન્સ ઓફ સ્ટેટિસ્ટિક્સ. તો ફર્સ્ટ શું છે? તો ફર્સ્ટ ઇમ્પોર્ટન્સ ઇઝ it presents a phenomenon or process in a numerical form. Statistics numerical data provide કરશે. Second one is it simplifies complex data. જે કોમ્પ્લેક્સ ડેટા હોય એને સિમ્પ્લિફિકેશનનું કામ કોણ કરે છે? સ્ટેટિસ્ટિક્સ કરે છે. ફોર એક્ઝામ્પલ, રોડ એક્સિડન્ટ થાય છે અને એના કોઝિસ કયા કયા છે એની સ્ટડી કરવી છે. તો પર્ટિક્યુલર એ રોડને યુઝ કરવા વાળા વ્હીકલ કેટલા છે એ તમારે જાણવું પડશે, રાઈટ? એ પર્ટિક્યુલર રોડ પરથી કેટલા વ્હીકલ પસાર થાય છે. ધેન આ જે કોમ્પ્લેક્સ ડેટા તમે મેળવો છો અને ટાઈપ ઓફ એક્સિડન્ટ્સ જે પણ થાય છે એના પરથી તમે સિમ્પલી કન્ક્લુડ કરી શકો છો કે કયા વ્હીકલથી વધારે એક્સિડન્ટ પ્રોડ્યુસ થાય છે, રાઈટ? તો કોમ્પ્લેક્સ ડેટા છે એને સિમ્પ્લિફાઈ કરવા માટે સ્ટેટિસ્ટિક્સ ઇમ્પોર્ટન્ટ છે. Then third importance is with the help of statistics it is possible to compare the phenomenon or events. So comparison કરવા માટે પણ statistics helpful છે. For making comparison, statistics provide measures such as averages, coefficients, diagrams. આ બધું statistics ની હેલ્પથી પ્રોડ્યુસ થશે. Statistics helps to measure the result and even it helps to forecast some activity. જે રિઝલ્ટ આવે છે એને મેઝર કરવા માટે સ્ટેટિસ્ટિક હેલ્પફુલ છે. આપણે આગળના વિડીયોમાં એક એક્ઝામ્પલ જોયેલું કે ક્લાસરૂમ છે એમાં રિઝલ્ટ આવે છે તો એક એક સ્ટુડન્ટનો ડેટા કલેક્ટ કરીએ છીએ, રાઈટ? એ બધા સ્ટુડન્ટનો જે ડેટા કલેક્ટ કરીએ છીએ તેના આફ્ટર એને પ્રેઝન્ટ કરીએ છીએ, રાઈટ? ટેબ્યુલર ફોર્મમાં. તો રિઝલ્ટ છે એને મેઝર કરવા માટે પછી એમાંથી તમે કન્ક્લુડ કરી શકો છો એનાલિસિસ કરીને કે કોણ ફર્સ્ટ છે, કોણ સેકન્ડ છે, કોણ થર્ડ છે, રાઈટ? અને એક્ટિવિટીને ફોરકાસ્ટ કરવામાં પણ સ્ટેટિસ્ટિક હેલ્પફુલ છે. ફોર એક્ઝામ્પલ, લાસ્ટ 5 years અથવા તો 10 yearsનો એવરેજ રેનફોલ કેટલો છે એના પરથી તમે ફોરકાસ્ટ કરી શકો છો કે કમિંગ યરમાં કેટલો રેનફોલ થશે. દેન વન કેન ફોરકાસ્ટ સ્પ્રેડ ઓફ વાયરલ ઇન્ફેક્શન. આપણી ફિલ્ડમાં પણ સ્ટેટિસ્ટિક હેલ્પફુલ છે. જેમ કે વાયરલ ઇન્ફેક્શન છે તો એનો સ્પ્રેડ કેટલો થાય છે એ ફોરકાસ્ટ કરવા માટે યુઝફુલ છે. દેન ડ્રગના સેલ માટે, દેન એગ્રીકલ્ચર પ્રોડક્શન, then exports and imports etc. તો આ બધું ફોરકાસ્ટ કરવા માટે વેરિયસ સ્ટેટિસ્ટિકલ ટૂલ્સ છે એ યુઝ થશે. Then next importance of statistic is it is used for drawing inferences about nature of population. Inferences draw કરવા માટે પણ સ્ટેટિસ્ટિકલ ટેકનિક છે એ યુઝફુલ છે. નેક્સ્ટ વન ઇઝ પોલિસીના ફોર્મ્યુલેશનમાં પણ સ્ટેટિસ્ટિક હેલ્પફુલ છે. Then economic planning કરવું હોય તો પણ સ્ટેટિસ્ટિક હેલ્પફુલ છે. ધેન હાઇપોથિસિસને ફોર્મ્યુલેટ કરવા અને એને ટેસ્ટ કરવા માટે કે જેનાથી ન્યૂ થિયરીનું ડેવલપમેન્ટ કરી શકાય તો એના માટે પણ સ્ટેટિસ્ટિકલ મેથડ છે એનો યુઝ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, હાઇપોથિસિસ લાઇક હાઇડ્રોક્સીક્લોરોક્વિન ઓર કોઈ અધર મેડિકેશન છે એ વાયરલ ઇન્ફેક્શનને ક્યોર કરવા માટે કેટલું ઇફેક્ટિવ છે એનું ટેસ્ટિંગ કરવા માટે વેરિયસ સ્યુટેબલ સ્ટેટિસ્ટિકલ મેથડ છે એ યુઝ થશે. તો આ હતું ઇમ્પોર્ટન્સ ઓફ સ્ટેટિસ્ટિક ઓર યુ કેન સે ડિફરન્ટ ફંક્શન્સ ઓફ સ્ટેટિસ્ટિક્સ કે સ્ટેટિસ્ટિક છે એ ક્યાં ક્યાં અને કેવી રીતે યુઝફુલ છે. નાઉ લિમિટેશન્સ ઓફ સ્ટેટિસ્ટિક્સ. ફર્સ્ટ વન ઇઝ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં સ્ટેટિસ્ટિકનો યુઝ ના થઈ શકે. એક્યુરેટલી ક્વોલિટેટિવ ફિનોમિનાની સ્ટડી સ્ટેટિસ્ટિકથી ન થઈ શકે.
then conclusion અને inferences મળશે એ may be biased હોઈ શકે. And next is sometimes જે બી સ્ટેટિસ્ટિક યુઝ થાય છે એ રોંગ વેમાં યુઝ થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, એમ્પ્લોયનું વેજીસ છે એ 5% જેટલું ઇન્ક્રીઝ કરવામાં આવે તો એમ્પ્લોયર શું કહેશે કે એ ગુડ અમાઉન્ટ ઓફ સેલરી એમ્પ્લોયને પ્રોવાઈડ કરે છે. બટ માર્કેટની પ્રાઇસ બાય 20% ઇન્ક્રીઝ થઈ જશે તો જે 5% ઇન્ક્રીઝ થયું છે સેલરીમાં એનો મતલબ એમ ન કહી શકાય કે એ ગુડ અમાઉન્ટ ઓફ સેલરી પ્રોવાઈડ કરે છે, રાઈટ? બટ એ કેવો કેસ થઈ જશે? અંડરપેઇડ. તો સમટાઈમ જે સ્ટેટિસ્ટિક યુઝ થાય છે એ રોંગ વેમાં યુઝ થઈ શકે છે. ધેન નેક્સ્ટ ઇઝ જે સ્ટેટિસ્ટિકના રિઝલ્ટ મળશે એ એક્ઝેક્ટલી સાયન્સના રિઝલ્ટ જેવા સેમ નહીં મળે. સો કન્ક્લુઝન જે સ્ટેટિસ્ટિકના રિઝલ્ટ પરથી મળશે એ કેવું હશે? ઓનલી એઝ એવરેજ હશે. એન્ડ ધીસ વન ઇઝ ઇમ્પોર્ટન્ટ કે કોઈ પણ ઇનએક્સપિરિયન્સ્ડ અથવા તો અનટ્રેન્ડ પર્સન સ્ટેટિસ્ટિકલ ટૂલનો યુઝ કરે છે તો જે પણ રિઝલ્ટ મળે છે એક્સપેરિમેન્ટનું અથવા તો કન્ક્લુઝન મળે છે એ ફોલ્સ મળી શકે છે. તો આ હતી લિમિટેશન્સ ઓફ સ્ટેટિસ્ટિક્સ. નેક્સ્ટ વન ઇઝ એપ્લિકેશન ઓફ સ્ટેટિસ્ટિક્સ. તો સ્ટેટિસ્ટિક્સની એપ્લિકેશન છે એ વાસ્ટ છે. તો એનો ઇમ્પોર્ટન્ટ રોલ છે સાયન્ટિફિક સ્ટડીમાં, ઇકોનોમિક સ્ટડીમાં અને બિઝનેસ સ્ટડીમાં. ફર્સ્ટ એપ્લિકેશન ઇઝ સ્ટેટિસ્ટિકલ ટૂલ્સ છે એ બધી ઇન્ડસ્ટ્રીમાં યુઝ થઈ શકે છે. for planning, for production, for administration or for growth and development. But ઇન્ડસ્ટ્રીની સક્સેસ ડિપેન્ડ કરે છે કે પ્રોડક્શન પ્રોગ્રામિંગ, સેલ્સ અને ક્વોલિટી અને ઇન્વેન્ટરી કંટ્રોલમાં એક્યુરેસી કેટલી છે. સેકન્ડ વન ઇઝ સ્ટેટિસ્ટિકલ ટૂલ્સ ઇન્સ્પેક્શનમાં પણ યુઝફુલ છે. પ્લાનિંગ, કંટ્રોલ ચાર્ટ્સ, માર્કેટ રિસર્ચ, કન્ઝ્યુમર સ્ટડી એન્ડ ઇન્વેન્ટરી કંટ્રોલ. Then next one is it is useful in different fields. વેરિયસ ફિલ્ડમાં સ્ટેટિસ્ટિક છે એ યુઝફુલ છે. Then next is statistical data and methods are used in understanding economic problems and formulation of economic policies. Economic problems શું છે? economic policy ને ક્રિએટ કરવી હોય તો પણ સ્ટેટિસ્ટિકલ ડેટા અને મેથડ છે એ યુઝફુલ છે. ડિફરન્ટ ટાઈપ ઓફ ઇકોનોમિક પ્રોબ્લેમ્સ હોય એમાં એડવાન્સ્ડ સ્ટેટિસ્ટિકલ મેથડ્સ સોલ્યુશન પ્રોવાઈડ કરશે, રાઈટ? ડિફરન્ટ ટાઈપ ઓફ ઇકોનોમિક પ્રોબ્લેમ હોઈ શકે છે લાઈક પ્રોડક્શન, કન્ઝમ્પશન, પ્રોફિટ, સેવિંગ, ઇન્વેસ્ટમેન્ટ, ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર, અનએમ્પ્લોયમેન્ટ. વેરિયસ ટાઈપના પ્રોબ્લેમ્સમાં એડવાન્સ્ડ સ્ટેટિસ્ટિકલ મેથડ છે એ યુઝફુલ છે કે જે સોલ્યુશન પ્રોવાઈડ કરશે. ધેન નેક્સ્ટ ઇઝ મેડિકલ સાયન્સમાં પણ સ્ટેટિસ્ટિક્સ યુઝફુલ છે. જેમ કે કોઈ મેડિસિન છે કે જે ડિસીઝને કંટ્રોલ કરે છે તો એ મેડિસિન રિલેટેડ ફેક્ટ્સને કલેક્ટ કરવા માટે સ્ટેટિસ્ટિકલ ટૂલ યુઝફુલ છે. ધેન એ ફેક્ટ જે કલેક્ટ કરેલા છે એ ડેટાનું એનાલિસિસ કરવા માટે સ્ટેટિસ્ટિકલ ટૂલ છે એ યુઝફુલ છે. પ્લસ જે નવી ડ્રગ્સ હોય એની ક્લિનિકલ ટ્રાયલ અથવા તો પ્રી ક્લિનિકલ સ્ટડી કરવામાં પણ સ્ટેટિસ્ટિક છે એ યુઝફુલ છે. સોશિયલ સાયન્સમાં પણ સ્ટેટિસ્ટિકલ ડેટા અને મેથડ્સનો યુઝ થાય છે. એમાં કોરિલેશન, રિગ્રેશન એનાલિસિસ પણ યુઝફુલ હોય છે અને સોશિયલ સર્વે કરવો હોય તો મેઇનલી એમાં સેમ્પલિંગ ટેકનિક્સ છે એ યુઝફુલ હોય છે. દેન એગ્રીકલ્ચર ફિલ્ડમાં પણ સ્ટેટિસ્ટિક યુઝફુલ છે. કેવી રીતે? વેરિયસ ક્રોપ વેરાયટી છે એનાથી yieldમાં કેટલો ડિફરન્સીસ મળે છે એ ડિટરમાઇન કરવા માટે સ્ટેટિસ્ટિક યુઝફુલ છે. દેન પ્લાન્ટ બ્રીડિંગ, એનિમલ બ્રીડિંગ, પોલ્ટ્રી, એનિમલ ન્યુટ્રિશન એ બધામાં સ્ટેટિસ્ટિકલ ટૂલ છે એ યુઝફુલ હોય છે. દેન આપણે જાણીએ છીએ કે કોમ્પ્યુટર લાર્જ ડેટાને સ્મોલ ડેટામાં કન્વર્ટ કરવા માટે વેરી યુઝફુલ ટૂલ છે, રાઈટ? તો એના માટે વેરિયસ સોફ્ટવેર અવેલેબલ છે લાઈક એક્સેલ, SPSS, SAS, મિનિટેબ કે જેનાથી જે કોમ્પ્યુટેશન છે એ ઇઝીલી અને ક્વિકલી પરફોર્મ થઈ શકે છે. સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ આ સોફ્ટવેરની હેલ્પથી ઇઝીલી અને ક્વિકલી પરફોર્મ થઈ શકે છે. તો આ હતી એપ્લિકેશન ઓફ સ્ટેટિસ્ટિક્સ. તો અહીંયા યુનિટ 1માં ઇન્ટ્રોડક્શનમાં સ્ટેટિસ્ટિક ટોપિક કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં બાયોસ્ટેટિસ્ટિક્સ સ્ટાર્ટ કરીશું. સ્ટેટિસ્ટિક ટોપિકના બંને વિડીયો જોયા પછી તમને કોઈ ડાઉટ હોય કે ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. એનો જવાબ તમને જરૂરથી મળશે. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરો, તમારા ક્લાસમેટની સાથે શેર કરો અને હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમારી સ્ટડી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.